ભાઈ ઘરમાં બંગડીઓ હોય ને તો પહેરીને ઊંઘી જાવ. શું કીધું? ઘેરમાં બંગડીઓ હોય તો પહેરી ઊંઘી જાવ. હવે આગળ જ ઉભા છીએ, હજુ કહે ગયા નથી. ગાડી લાગશે બમ્પર ટુ બમ્પર. તાકાત હોય તો ફોન માર લે. તાર પીએ મને ફોન માર લે તું. તાકાત હોય તો તારે બોલાવી લે. તારા પવન શર્માને બોલાવી લે. આ પપ્પુ એનો બાપ હતો ને બાપ જ રહેવાનો. શું કીધું? પપ્પુ બાપ હતો ને બાપ જ રહેવાનો. તમારે ખાલી ભીખ જ માગી ખાવાની. આ પપ્પુનો સેટઅપ પોતાનો છે મારા ભાઈ. શું કીધું? આ પપ્પુ પોતાનો સેટઅપ છે. તમારે ભીખ માગી વગાડવાનું. એટલે ખાલી બાર સારા કરવાના નહીં. હિંમત હોય તો એ ઉભા છીએ, આવી જાઓ. હજુ મમ્મી સાથે આવી જાઓ. પાછળથી ઘા કરવાનો નહીં.